મારું નામ છે ડૉક્ટર ફાલ્ગુની. હું PBV ક્લસ્ટરમાં આસિસ્ટન્ટ મેડિકલ ઓફિસર તરીકે જોબ કરું છું. મારો ટૉપિક છે એપિલેપ્સી. એપિલેપ્સીની વ્યાખ્યા. એપિલેપ્સી એટલે ખેંચ. ખેંચ એ મગજનો એક રોગ છે. ખેંચમાં મગજના ચેતાતંતુઓ સંદેશો પહોંચાડવાનું કામ કરતાં બંધ થઈ જાય છે. ખેંચના દર્દીને ખેંચ આવે ત્યારે વ્યક્તિ અલગ પ્રકારની અનુભૂતિ કરે છે અને અલગ પ્રકારનું વર્તન કરે છે. જ્યારે ખેંચ પૂરી થઈ જાય છે ત્યારે ફરી તે સામાન્ય થઈ જાય છે. ખેંચ એ અત્યારના જમાનાની ખૂબ જ અણસમજણભરી મેડિકલ કન્ડિશન છે. આ રોગ 100માંથી 1 વ્યક્તિમાં જોવા મળે છે. લક્ષણો: મોં વાંકું થઈ જાય છે, દાંત કે હોઠ ભીડાઈ જાય છે, શરીર ઘણી વખત જકડાઈ જાય છે, શરીરના સ્નાયુઓ ખેંચાતા હોય એવું લાગે છે, વ્યક્તિ એકી ટસે જોઈ રહે છે, ઘણી વખત ઉપવાસના લીધે, ભીડવાળી જગ્યાએ જવાના લીધે સૂર્યપ્રકાશમાં વ્યક્તિ બેભાન થઈને પડી જાય છે. એને ખેંચ કહી શકાય નહીં, પરંતુ એ બેભાન અવસ્થા છે. માન્યતા: આપણા સમાજમાં ઘણી વખત એવું માનવામાં આવે છે કે વ્યક્તિએ કોઈ ખરાબ કાર્ય કર્યું હશે અથવા ભગવાનનો પ્રકોપ હશે એટલે એમને ખેંચ આવે છે, પરંતુ હકીકતમાં એવું હોતું નથી. ખેંચ કોઈપણ સમયે કોઈપણ વ્યક્તિને આવી શકે છે. એમાં કોઈપણ માન્યતાને પ્રોત્સાહિત કરવાની કોઈ જરૂર હોતી નથી. કારણો: બાળકના જન્મ સમયે ઓક્સિજનની ઓછી માત્રા હોય, કોઈ અકસ્માતના કારણે માથામાં ઈજા થવાથી, લાંબા ગાળાની બીમારી હોય, મગજની ગાંઠ વગેરે હોય, વ્યસન કે અને આલ્કોહોલનું સેવન કરતા હોય. પુરુષો કરતાં સ્ત્રીઓમાં આ રોગ વધારે પ્રમાણમાં જોવા મળે છે. આ રોગ ઘણી વખત નાના બાળકોમાં પણ જોવા મળે છે. નિદાન: ખેંચના નિદાન માટે નીચે મુજબના ટેસ્ટ કરાવવા જોઈએ: બ્લડ ટેસ્ટ, ECG અથવા EEG, CT સ્કેન. સારવાર: ખેંચ નિયમિત દવાઓ લેવાથી મટી શકે છે. નિયમિત ખેંચની દવા લેતા લોકોમાં 10માંથી 7 વ્યક્તિઓને ખેંચ મટી જાય છે. કેટલાક કેસમાં ખોરાકમાં બદલાવ લાવવાથી અથવા સર્જરીથી પણ ખેંચ મટી શકે છે. ખેંચ માટે સેડેટિવ દવાઓ, નર્વ પેઇન મેડિકેશન અને એન્ટી કન્વલ્સન્ટ આપવામાં આવે છે. થેન્ક યુ.